Hello everyone, today we are starting new lecture of design of machine element unit number 1 and it is 8th lecture of this unit. In previous lecture we already complete the term standardization and factor of safety. तो आ मित्रों आपनो लास्ट टॉपिक छे आ यूनिट नो जे छे प्रिफर्ड नंबर्स अने डिराइव सीरीज बेसिक सीरीज अने डिराइव सीरीज तो शू छे जोईए आपणे प्रिफर्ड नंबर सौ प्रथम शुरुआत करिए कि आप स्टैंडर्डाइजेशन है ये नक्की करूँ आप भाई सीरीज अथवा जे प्रोडक्ट आप बनाए लिमिट करने बात करी स्टैंडर्डाइजेशन पर हमें आ लिमिट कई रीते नक्की करवी कई रीते फाइंड आउट करवी तना प्रिफर्ड नंबर उपयोग कर स्टैंडर्डाइजेशन मीन्स आप बात करी थी रेफ्रिजरेटर कि भाई एनी सीरीज है अथवा तो रेफ्रिजरेटर है 100 लीटर अंदर अवेलेबल है 125-150 तो ये 100, 125, 150 ये कई रीते सिलेक्ट करवा अथवा आ कई रीते अपने कोईपण वस्तु प्रोडक्ट ने लिमिटेड करवी क्या रेशिया अंदर लिमिटेड करवी एना माटे आपणे प्रिफर्ड नंबर उपयोग करवामां आवे छे तो प्रिफर्ड नंबर मेनली उपयोग क्या है तो स्टैंडर्डाइज करवा माटे उपयोग में लेवामां आवे छे तो हवे जोईए शू छे प्रिफर्ड नंबर तो सौ प्रथम जोईए तो एंजीनियर छे एक रेनाल्ड करीने कैप्टन रेनाल्ड एना नाम उपरथी आ प्रिफर्ड नंबर ने क्यारेक आर सीरीज अथवा आर नंबर पण कहेवामां आवे छे जे मोस्टली छे ए ज्योमेट्रिक प्रोग्रेशन उपर छे ए सीरीज आखी बनावी अने एना नंबर छे ए राउंडअप करेला छे तो सौ प्रथम आपणे जोईए कि भाई शू छे प्रिफर्ड नंबर तो स्टैंडर्डाइजेशन माटे कोईपण एलिमेंटनी जुदी जुदी प्रमाणित साइज नक्की करवा माटे तेना आरंभथी लईने अंत सुधीनी एटले के स्टार्टिंगथी लईने एंड सुधीमां केटली वच्चे साइज आवशे तेनी गणतरी स्टैंडर्डित अथवा तो प्रमाणित साइज शोधवा माटे आपणे प्रिफर्ड नंबरनो उपयोग करीए छीए जे प्रिफर्ड नंबर शू छे तो के एक ज्योमेट्रिक प्रोग्रेशन छे एटले के समग्रोतन श्रेणी छे के जेमां अमुक टर्म छे ए मूकवामां आवे छे एटले के प्रथम टर्म अने लास्ट एटले के अंतिम पद अने एनी वच्चे आपणे केटला स्टेप जोईए छे ए वस्तु आपणी पासे होय तो एनी मददथी आपणे छे ए स्टैंडर्ड साइज छे ए नक्की करी शकीए छीए अथवा तो एना स्टेप पाड़ी शकीए छीए तो जोईए कई रीते वर्क करे छे आ प्रिफर्ड नंबर तो प्रिफर्ड नंबर नी अंदर शू छे तो के एक कॉमन गुणित एक नंबर छे 10 एनू बीज एटले के रूट ऑफ करेला छे रूट ऑफ करेली केवी रीते तो तमारी सामे छो के भाई बेसिक प्रिफर्ड नंबर माटे जे सीरीज वपराय छे ए आर सीरीज तरीके ओळखवामां आवे छे तमने कीधुं ए कैप्टन रेनाल्डना नाम उपरथी अथवा ए फाउंडर हता एना એના નામ ઉપરથી આને આર સિરીઝ કહેવામાં આવે છે જેમાં R5, R10, 20, 40 અને 80 આટલા અલગ અલગ છે એ સ્ટેજ છે હવે એનો મતલબ શું થાય છે તો કે R5 છે એ શું છે તો કે એક કોમન ગુણિત સંખ્યા છે 10ની રૂટ ઓફની રાઉન્ડ ઓફ કરેલ કિંમતની વેલ્યુ છે એ સિરીઝની એનું મૂલ્ય થશે તો R5 માટે શું છે તો કે R5 એટલે કે 10 रूट ऑफ 5 बराबर अंडर रूटनी अंदर 10 नी अंडर रूटनी अंदर 5 घात एज रीते 10 अंडर रूट ऑफ 10 पछी ए रीते R20 में 10 रूट ऑफ 20 R40 में 10 रूट ऑफ 40 अने R80 में 10 रूट ऑफ 80 आ जे संख्या छे एनु मूल्य जे मळे छे एने प्रोग्रेशन रेशियोनु अथवा गुणोत्तर मूल्य कहेवामां आवे छे हवे आ जे मूल्य मळशे एने आपणे राउंड अप करी અને એ મૂલ્યોનો ઉપયોગ કરીને આપણે સ્ટાન્ડર્ડાઇઝેશનના સ્ટેપ છે ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ તો આપણે અહીંયા જોઈએ કે તમારી બુકની અંદર આપેલ છે કે ભાઈ બેઝિક સિરીઝ અને પ્રિફર્ડ સિરીઝની અંદર જે R5 સિરીઝ છે તો એમાં શું છે તો કે R5 એટલે કે આપણે કીધું કોમન ગુણિત સંખ્યા 10ની રૂટ ઓફ 5 લખવાનું તો એનો આન્સર તમે કેલ્સીમાં જોશો તો આવશે 1.5849 હવે એનું આપણે રાઉન્ડ અપ કરશું તો કેટલા લેશું 1.6 તો કે R5 સિરીઝની વેલ્યુ શું થઈ ગઈ તો કે 1.6 સેકન્ડ છે R10 છે એ 10 રૂટ ઓફ 10 છે તો એની વેલ્યુ આવશે 1.2584 તો એને આપણે રાઉન્ડ અપ કરીને 1.25 લખીએ છીએ તો આ રીતે આપણે R5 R10 R20 40 અને 80
આ બધાની સિરીઝની આપણી પાસે કંઈક ને કંઈક વેલ્યુ હશે અને એની રાઉન્ડ ઓફ કરેલ ગુણોત્તરનું મૂલ્ય હશે. ઓકે, તો અહીંયા સુધી સમજાઈ ગયું પ્રિફર્ડ સંબંધની અંદર આર સિરીઝ શું છે. હવે તો આપણે આગળ વધીએ કે ભાઈ આપણે કઈ રીતે એની અંદર સ્ટેપ ફાઇન્ડ આઉટ કરી શકીએ. તો એને બધાને આજે આપણને જે નંબર મળ્યા છે એ કઈ રીતે આપણે એનો યુઝ કરવો, તો આપણી પાસે શું હશે તો કે સમગુણોત્તર શ્રેણી. તમને ખબર હશે મેથ્સની અંદર તમે ભણો છો એ રીતે કે સમગુણોત્તર શ્રેણી છે, અહીં એક્ઝામ્પલ તરીકે લખેલું છે એ મિનિમમ 5, એ મિનિમમ 5 સ્ક્વેર, એ મિનિમમ 5 ક્યુબ અપ ટુ લાસ્ટ ટર્મ. ક્યુ હશે તો કે એ મિનિમમ 5 રેસ ટુ એન માઇનસ 1. એન શું છે તો કે એની અંદર કેટલા ટર્મ છે એની સંખ્યા, એના કરતાં એક ઓછું. બરાબર, તો સૌ પ્રથમ આમાં મિનિમમ એટલે કે નાનામાં નાનું પદ ક્યુ થશે તો કે એ મિનિમમ રહેશે, અને મોટામાં મોટું પદ શું હશે તો કે એ મિનિમમ 5 રેસ ટુ એન માઇનસ 1 એ શું થશે, એ મેક્સિમમ. ઓકે, એટલે આપણી પાસે બે એક તો સંખ્યા હોવી જોઈએ, મીન્સ કે નાનામાં નાની આપણે જે વસ્તુની રેન્જ નક્કી કરવાની છે પ્રોડક્ટની એની નાનામાં નાની સંખ્યા અને એની મોટામાં મોટી સંખ્યા અને એની વચ્ચે આપણે કેટલા સ્ટેપ જોઈએ છે એ, અથવા ટોટલ થઈને કેટલા સ્ટેપ જોઈએ છે એ. ઓકે, તો હવે આપણે અહીંયાથી મૂકશું ઇક્વેશનની અંદર કે આર આપણે લખશું આર શું છે તો કે આર છે એ શું છે, અંતિમ પદના છેદમાં પ્રથમ પદ, એટલે કે આર ઇઝ ઇક્વલ ટુ એ મેક્સિમમ અપોન એ મિનિમમ, એ મેક્સ અપોન એ મિનિમમ. રેડી, તો હવે આપણે એ મેક્સિમમ તરીકે અહીંયા આપણે નક્કી કર્યું કે ભાઈ એ મેક્સિમમ તરીકે શું લઈ શકાય તો કે એ મિનિમમ 5 એન માઇનસ 1, તો એ આપણે ત્યાં મૂક્યું એના છેદમાં મૂક્યા એ મિનિમમ, એટલે એ મિનિમમ ઉડી જશે એટલે આપણને આરની વેલ્યુ મળશે, રેશિયો શું મળશે તો કે 5 એન માઇનસ 1. તો આપણી પાસે શું મળ્યું, આર ઇઝ ઇક્વલ ટુ તો કે 5 એન માઇનસ 1. હવે આની અંદરથી આપણે 5 ફાઇન્ડ આઉટ કરવો છે, તો આપણે 5 ને કરતા બનાવી દઈશું, તો આપણને મળશે આર 1 અપોન એન માઇનસ 1, જે આપણું એક ઇક્વેશન થઈ જશે સ્ટાન્ડર્ડાઇઝેશનમાં સ્ટેપ ફાઇન્ડ આઉટ કરવા માટેનું. ઓકે, તો આ આપણું ઇક્વેશન થઈ જશે 5 ઇઝ ઇક્વલ ટુ આર 1 અપોન એન માઇનસ 1. હવે આપણે એનો પ્રેક્ટિકલ એક એક્ઝામ્પલ જોશું એટલે તમને આઈડિયા આવી જશે કે કઈ રીતે આને યુઝ કરવું. સૌ પ્રથમ પાછું આપણે એને રિવાઇઝ કરીએ. આપણે શું કર્યું, સમગુણોત્તર શ્રેણી છે એક એની અંદર છે, એમાંથી આપણે જે સ્ટાન્ડર્ડાઇઝેશન કઈ રીતે ફાઇન્ડ આઉટ કરવું એનું ઇક્વેશન આપણે ફાઇન્ડ આઉટ કર્યું છે. તો સમગુણોત્તર શ્રેણી તમે અહીંયા જોઈ શકો છો, એ મિનિમમ 5, એ મિનિમમ 5 સ્ક્વેર, એ રીતે આગળ વધતી જાય છે અને અનંત રૂપે આગળ વધે. તો છેલ્લું પદ છે એનું એ મેક્સિમમ રહેશે અને પહેલું પદ છે એનું મિનિમમ પદ રહેશે. તો પહેલું પદ શું છે તો કે એ મિનિમમ અને છેલ્લું શું હશે તો કે એ મિનિમમ 5 એન માઇનસ 1. બરાબર, આપણે અહીંયા રેશિયો લીધો, બરાબર, શ્રેણી વિસ્તારનો ગુણોત્તર એટલે કે રેશિયો એટલે અંતિમ પદના છેદમાં પ્રથમ પદ. તો અંતિમ પદ શું છે તો કે એ મેક્સિમમ અને એના છેદમાં આપણે લખ્યું એ મિનિમમ. તો હવે ત્યાં આપણે બેની કિંમત મૂકી, એ મિનિમમ અને એ મેક્સિમમની બંનેની કિંમત છે આપણે મૂકી. તો એ મેક્સિમમની કિંમત શું થશે તો કે એ ઇઝ ઇક્વલ ટુ એ મિનિમમ ઇન્ટુ 5 રેસ ટુ એન માઇનસ 1, આ એની કિંમત થશે ને અપોન આપણે મૂકશું એ મિનિમમ. તો અહીંયાથી એ મિનિમમ કેન્સલ આઉટ થશે, તો આપણને આર મુજબ શું મળશે તો કે આર ઇઝ ઇક્વલ ટુ મળશે 5 એન માઇનસ 1, અને આપણે 5 ને કરતાં બનાવી દઈએ તો આપણને શું મળે, આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન એન માઇનસ 1, જે આર શું છે તો કે અંતિમ પદના છેદમાં પ્રથમ પદ છે, અને એન શું છે તો કે નંબર ઓફ રેન્જ એટલે કે કેટલા પદ છે એની સંખ્યા દર્શાવે છે. તો આની મદદથી આપણે છે એ પ્રિફર્ડ નંબર દ્વારા સ્ટાન્ડર્ડાઇઝેશન છે એના સ્ટેપ કઈ રીતે પાડવા એ ફાઇન્ડ આઉટ કરી શકીએ. નેક્સ્ટ છે એના
એડવાન્ટેજીસ એટલે કે ના ફાયદા શું છે તો જોઈએ. ફાયદા સૌપ્રથમ પહેલો ફાયદો છે કે સમગુણોત્તર શ્રેણીના ઉપયોગ કરવાથી નક્કી કરેલ સાઇઝ માપ કે ગ્રેડ વાસ્તવિક જરૂરિયાત સાથે સુસંગત હોવાથી વસ્તુઓની સાઇઝનું ગ્રેડિંગ કરવામાં મશીન ટૂલ તથા કન્ઝ્યુમર પ્રોડક્ટમાં તેના ઉપયોગથી બિનજરૂરી વિવિધતાઓ ઓછી થવાથી આર્થિક ફાયદો થાય છે. એટલે કે સમગુણોત્તર શ્રેણીનો ઉપયોગ કરીને આપણે જે સ્ટાન્ડર્ડાઇઝ કરીએ છીએ એના શું થાય છે તો કે જે વિવિધતા છે એનું એક લિમિટેશન આવે છે, વિવિધતા ઓછી થાય છે જેને લીધે આર્થિક ફાયદો થાય છે. સેકન્ડ છે પ્રિફર્ડ નંબર અથવા પ્રિફર્ડ સિરીઝને સમજવામાં ઇઝી છે, ઇઝીલી એનો ઉપયોગ કરી શકાય છે. ત્રીજું છે કે સિરીઝની શરૂઆતમાં અને સિરીઝના છેડા બંને પદોની સંખ્યા છે અમર્યાદિત હોઈ શકે તો પણ તેનો ઉપયોગ કરી શકાય છે, બરાબર. એટલે કે એની વચ્ચે અનંત જેટલા પદ આપણે ઉમેરવા છે એ ઉમેરી શકીએ છીએ અથવા ભાગ પાડવા છે તો પાડી શકીએ છીએ. આ ઉપરાંત પ્રિફર્ડ નંબરને 10, 100, 1000 ગુણી અથવા તો ભાગી શકાય છે, એટલે કે એનો ઉપયોગ કરી અને બીજી એટલે કે ડિરાઇવ સિરીઝ પણ મેળવી શકાય છે જો તમને આ નંબર છે યોગ્ય ન લાગતા હોય તો. અને લાસ્ટમાં છે તેના ઉપયોગથી એક રેશનલ ગ્રેડિંગ સિસ્ટમ છે આપણે મેળવી શકીએ છીએ. તો આ થઈ ગયા પ્રિફર્ડ નંબરના એડવાન્ટેજીસ. હવે આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ જે પ્રિફર્ડ નંબર જોઈ ગયા એ ઉપરાંત છે એક એની એપ્લિકેશન છે તમને કેવી છે કે પ્રિફર્ડ નંબરનું ઉપયોગ કઈ જગ્યાએ કરવામાં આવે છે. તો નોર્મલી મશીનના પાર્ટ્સ એટલે કે કમ્પોનન્ટ ભૌતિક માત્રાઓ એટલે કે ફિઝિકલ ક્વોન્ટિટી વેઇટ વોલ્ટેજ કરંટ પાવર સ્પીડ ડાયામીટર વગેરે જેવી વસ્તુ અથવા કિંમતનું સ્ટાન્ડર્ડાઇઝેશન કરવા માટે ઇન્ડસ્ટ્રીની અંદર જોઈએ તો ઇલેક્ટ્રિક મોટર મશીન ટૂલ ક્રેન વગેરેની ઔદ્યોગિક ઉપકરણોની ડિઝાઇનમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. મોડલ ટેસ્ટિંગ તથા ડાયમેન્શનલ એનાલિસિસ માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ બધા છે એ પ્રિફર્ડ નંબરની એપ્લિકેશન છે. અને હવે જે ખાસ કે પ્રિફર્ડ નંબર છે એની એપ્લિકેશન એટલે કે આ યુનિટનો પહેલો વહેલો એક્ઝામ્પલ જે વારંવાર એક ક્વેશ્ચન 4 માર્ક્સનો છે એ જીટીયુની એક્ઝામમાં કમ્પલસરી પૂછાય છે. તો આપણે એ લઈએ. તો તમારી સમક્ષ એક્ઝામ્પલ છે, હું રીડ કરું છું. સ્ટાન્ડર્ડ 6 શાફ્ટ સ્પીડ શોધો જેમાં ઓછામાં ઓછી 224 RPM અને સૌથી વધુ 710 RPM શાફ્ટ સ્પીડ હોય, બરાબર. આ એક્ઝામ્પલ છે અથવા તો આપણે આને પંખાની સ્પીડે કહી શકીએ. એક પંખો છે એના આપણે 6 અલગ અલગ સ્પીડ માટે એના RPM ફાઇન્ડ આઉટ કરવા છે, બરાબર. જેમાં ઓછામાં ઓછી સ્પીડ કેટલી હોય તો કે 224 RPM અને વધારેમાં વધારે 710 છે તો એના સ્ટેપ આપણને ફાઇન્ડ આઉટ કરવા છે, કેટલા 6. ઓકે, તો હવે અહીંયા જુઓ આપણને બે વસ્તુ આપેલી છે. પહેલું છે એન મેક્સિમમ, આપણે જોતી હતી એ વસ્તુ. આપણું ઇક્વેશન આપણને ખબર છે કે આર આપણે હમણાં જે ફાઇન્ડ આઉટ કર્યું ઇક્વેશન જે પ્રૂવ કર્યું એની ઉપરથી કે આર ઇઝ ઇક્વલ ટુ એ મેક્સિમમ અપોન એ મિનિમમ. તો અહીંયા આપણને મેક્સિમમ આપેલી છે 710 RPM અને મિનિમમ આપેલા છે 224 RPM, બરાબર. અને સ્ટેપ આપેલા છે એટલે કે એન આપેલા છે 6, બરાબર. તો એનો ઉપયોગ કરી અને આપણે શાફ્ટની સ્પીડ છે એના સ્ટેપ ફાઇન્ડ આઉટ કરવાના છે. તો આપણે પ્રોગ્રેશન રેશિયો ઇઝ ઇક્વલ ટુ 5 ઇક્વેશન અહીંયા મૂકશું. પ્રોગ્રેશન રેશિયો ઇઝ ઇક્વલ ટુ 5 જે આપણે હમણાં ફાઇન્ડ આઉટ કર્યું તો શું મળશે આર, ત્યાં શું હતું આર 1/(n-1) જે આર ઇઝ ઇક્વલ ટુ એન મેક્સ અપોન એન મિનિમમ. તો અહીં મૂકશું એન મેક્સ કેટલા છે 710 એના છેદમાં 224 બ્રેકેટ ઓવર 1/(n-1) 1/(n-1) છે એટલે કે 1/(6-1) એટલે 1/5. તો હવે અહીં શું કરશું તો સૌ પ્રથમ આપણે 1/5 છે એટલે થઈ જશે 0.2 એટલે કે આખા બ્રેકેટની ઘાત થઈ જશે 0.2. તો 710/214 એનો રેશિયો કાઢી લેશું, એ જે આન્સર આવશે એની ઘાત કરશું 0.2 એટલે આપણને એક નંબર મળશે. જો આ નંબર કેટલો મળ્યો છે 1.26. એ કેને રિલેટેડ છે તો આપણે આગળ જોઈ ગયા હતા કે આર સિરીઝની અંદર ક્યાંક ને ક્યાંક નંબર આવતો હશે. જો અહીંયા તમે જોઈ શકો છો 1.6 એટલે કે R5 સિરીઝ છે. ઓકે, તો એને રિલેટેડ જ આવશે. જો એક્ઝામ્પલ છે એ યોગ્ય રીતે ડિઝાઇન કરેલો હશે તો આર સિરીઝને રિલેટેડ જ આવશે, પણ આનાથી આપણે કંઈ કામ નથી. આપણને આ વેલ્યુ મળી, આ વેલ્યુ કેની મળી 5 ની વેલ્યુ મળી, કેની મળેલી છે 5 ની વેલ્યુ.
तो हवे 5 इज इक्वल टू 1.26 थी। हवे आ 5 नी वेल्यू छे आपणे जियोमेट्रिक प्रोग्रेशन जे सीरीज हती एटले के समगुणोत्तर सीरीज छे एनी अंदर मूकशू। तो एनी अंदर शू आवशे तो के आपणे पहेला वेला जे फाइंड आउट करवानी छे स्पीड कई, तो के आपणी पासे एक मिनिमम स्पीड छे ज कई छे तो के n1 इज इक्वल टू 224 आरपीएम बराबर। हवे समगुणोत्तर श्रेणी में बीजू पद शू हतुं तो के ए मिनिमम इंटू 5, तो आपणे ए मिनिमम मूकशू एटले के 224 इंटू 5 नी वेल्यू 1.26 एटले के एनी राउंड अप करेली वेल्यू आवी 288 आरपीएम। ત્રીજું પદ શું હતું તો કે એ મિનિમમ 5નો સ્ક્વેર એટલે કે 5ની ઘાતમાં વધારો થતો જતો હતો, તો અહીંયા n3માં મૂકશું 224 ઇન્ટુ 1.26નો સ્ક્વેર, તો આપણને અહીંયા ત્રીજી સ્પીડ મળશે। એ જ રીતે ચોથી સ્પીડ 224 ઇન્ટુ 1.26નું ક્યુબ, તો અહીંયા 448 સ્પીડ મળે છે રાઉન્ડ અપ કરીને। છેલ્લે છે n5, ત્યાં 224 ઇન્ટુ 1.26 રેસ્ટ 4, ત્યાં આપણને પાંચમી સ્પીડ મળે છે। અને છેલ્લી સ્પીડ 224 ઇન્ટુ 1.26 રેસ્ટ 5, ત્યાં 711 આરપીએમ છે એ રાઉન્ડ અપ કરીને આપણને જે 710 આપેલા છે એટલે રાઉન્ડ અપ કરશો તો 710 મળશે। તો આપણી રેશિયો આ આપણને અલગ અલગ સ્પીડ મળી, તો આ સ્ટાન્ડર્ડ સ્પીડ થઈ જે આપણને ફાઇન્ડ આઉટ કરવાની કીધી હતી એ। તો હવે એક વખત પાછું રિવાઇઝ કરી લઈએ આપણે। જ્યોમેટ્રિક સિરીઝ છે એ યાદ રાખવાની રહેશે જે તમને કીધી હતી એ, કે જ્યોમેટ્રિક સિરીઝ શું છે તો કે આ જે પદ લખેલા છે જ્યોમેટ્રિક સિરીઝ છે આ તમને યાદ હોવી જોઈએ। એ મિનિમમ પહેલું પદ આવે છે, પછી એ મિનિમમ 5વાળું પદ, પછી 5ની ઘાત વધતી જશે, 5 છે 5 રેસ્ટ 2 રેસ્ટ 2 રેસ્ટ 2 રેસ્ટ 3 4, છેલ્લું પદ કેવું આવશે તો કે તમે જુઓ છો અહીંયા 5 નથી, બીજા પદની અંદર ખાલી 5 છે, ત્રીજા પદની અંદર 5ની ઉપર 2 ઘાત છે એટલે કે જેટલામું પદ છે એના કરતાં એક ઓછી ઘાત છે। તો છેલ્લા પદમાં શું આવશે તો કે છેલ્લું પદ છે તો એનમું પદ છે તો n-1 ઘાત આવશે એટલે કે આ આપણું મેક્સિમમ થશે। બસ આટલું લોજિક છે અને આ જ એક જ ઇક્વેશનનો યુઝ કરી અને આ 4 માર્ક્સના એક્ઝામ્પલ છે આપણે વારંવાર જે એક્ઝામમાં પૂછાય છે એ સોલ્વ કરવાના રહેશે। ઓકે, તો અહીંયા છે એ આ ચેપ્ટર આપણે અહીંયા પૂરું કરશું, એક રિવિઝન છે એના માટે આપણે પાછા એક લેક્ચર મૂકશું કે જેનાથી આપણે જે આ યુનિટની અંદર જેટલા ટોપિક કવર કરેલા છે એ બધા સ્ટડી કરી લેશું। ઓકે, તો હવે છેલ્લે જોઈ લઈએ જીટીયુની અંદર પૂછાતા ક્વેશ્ચન। તો જીટીયુની અંદરથી આજના ચેપ્ટરનો આ જે ક્વેશ્ચન પૂછાય છે તમારી સમક્ષ છે, ગીવ ધ એડવાન્ટેજીસ ઓફ પ્રિફર્ડ નંબર એટલે કે પ્રિફર્ડ નંબરના ઉપયોગો છે એ લખો 2 માર્ક્સમાં, ડિફાઇન પ્રિફર્ડ નંબર વિથ ઇક્વેશન એટલે જે આપણે આરવાળું પ્રોગ્રેશન રેશિયોનું જે ઇક્વેશન લખ્યું છે પ્રિફર્ડ નંબર શું છે એ અને એનું ઇક્વેશન આર ઇઝ ઇક્વલ ટુ એ મેક્સિમમ અપોન એ મિનિમમ બ્રેકેટ ઓવર n1 અપોન n-1, તો આ એનું ઇક્વેશન છે એ। પછી ત્રીજું છે એપ્લિકેશન ઓફ પ્રિફર્ડ નંબર, પ્રિફર્ડ નંબરની એપ્લિકેશન છે અથવા એક વખત ફાયદા પૂછાયેલા એક વખત એપ્લિકેશન પૂછાયેલી છે, અને લાસ્ટમાં છે એક્ઝામ્પલ્સ ઓફ પ્રિફર્ડ નંબર એટલે પ્રિફર્ડ નંબરના એક્ઝામ્પલ છે। આ એક જ ઇક્વેશનનો યુઝ કરીને તમારી બુકની અંદર 7-8 એક્ઝામ્પલ આપેલા છે જે વારંવાર રિપીટ થાય છે, જે પંખાની સ્પીડ છે અથવા શાફ્ટનો ડાયામીટર છે એવી બધી વસ્તુ છે એ ફાઇન્ડ આઉટ કરવાની હશે, તો એ આરામથી ઇઝીલી તમે સોલ્વ કરી શકશો। નો કરી શકો અટો ક્યાંય અટકાવ તો મને મેસેજ કરી શકો છો। ઓકે, તો અહીંયા સુધી રાખીએ આ ચેપ્ટરને, નેક્સ્ટ છે આપણે રિવિઝન માટે એક લેક્ચર રાખશું જેની અંદર બધું ડિસ્કસ કરીશું। ઓકે, થેન્ક યુ।